બાપની દેવીના બસકા સિવાય કોઈ નતું નતા કાકા નતા કટમ નતા ભયું નતા મામા મુસા આને નિશી ધરતી નું ઉસો આપો તો કોઈ હતું નહીં સાહેબ સારોલની જગ્યામાં હા જવાર ઝૂંપડામાં બાપની દેવી નો કંડિયો મારી નાજન અગરબત્તી કરે અને ભજન મારી નાજ તું મારી માયા મુડી તું મારી માયા મુડી આય મારા બાપ નાનિયા ભડિયાની દેવી એવા સમયની માલિબા આ તો ધર્મને વાત રાખવી છે ને તનિયો બધાનીઓ હાથ હાથ રાણીઓ મારી નાજ હાથ હાથ બધાનીઓ રાજ વાંચ્યું જાય મેલી વજાનો ભરેલો મેલી વજાનો ભરેલો ઉડતા પંખી પાડે જેની પાસે આવી વજા જ્યાં જ્યાં મારી નાચની દેવીના નિવેદ હોય ને ત્યાં જ્યાં ધનિયો ઉભો રહેલા કાં તો તમારી દેવી બતાવો નકર તમારી હાથે તમારી દેવીનો કોંડિયો રહ્યો ને મને ધનિયા ના આપી દો મારા એકામાં મૂકી દો અગર બાળીને ભસમ કરી નાખીશ મારી નાજની દીવ્યું મારી નાજ હવા હો ભારત ભેગા કર્યા મારા સગા હવા હો ધનીએ બધાને ભારત ભેગા કર્યા અને કીધું કે ભાઈ હવે કે દુનિયામાં કોઈ પાસે જીવ્યું છે બે ભાઈ ના કાળજા ફરફરતા હતા એક ભાઈ મારા બાપ નાનિયા ભડિયા ના કાળજા ફરફડે એ ભાઈ ધનિયો બધાનો ઓલો રાવો દૈતડો નીકળ્યો છે કે કાયા નહીં આવે ને હાલને આથી ક્યાંક વહી જાય દેવીનો બસકો લઈને એ પોતાનો મોટો ભાઈ કે ભાઈ ક્યાં જાવું ગમે જાય ને આવશે પણ અહીંયા આપણે દેવી લાજ રાખશે ભાઈ એવા સમયની માલિબા ધનિયા બધાને ખબર પડે કે બાપ સારોલની જગ્યામાં ઓલા નાનપણમાં જેના માવતર મરી ગયા છે એ દેવી દેવી જખે છે એને દેવી સિવાય કોઈ બીજું છે નહીં હવે ન્યાય એક જગ્યાએ દેવી છે ઓય ઓય ભાઈ ગરીબ પાસે દેવી હોય લગર વગર લુગડા ઉગાડા પાક ગામની માલપતિ દાદર નાખી રોટલાના ટાટાઓના બટકા ખાય અને પોતાનું જીવન ગુજારતા હતા એમાં ધનિયા બધાની સડાઈ કર્યો હાલ તો થયો ને તથા મધરાતે આવીને ઉભી રહી હાથમાં લાકડી 80 વર્ષની મારી વિહા બદલી મારી ફુરમોય મારા નાનિયા પડ્યા હુતા સોપ જાગો સુખ મળી ઘણી નીંદર આવે બેટા ધનિયો બધાનીઓ આલ્યો આવે છે સપનું આવે છે બે ભાઈ જાગી ગયા ભાઈ હું તો નહોતો કેતો લાગ માંડ છે જગ્યામાં બાપની દીવીને લેવા છે જો હું તને કેતો તો ને ભાઈ ના પાડતો તો ના પાડતો તો હાલ હાલ હજી તને કહું છું ભાગ ભાગ મારી નાચ દેવી હજી તને કહું છું બસ કો લઈને બજા જાય હમણાં પૂજી જશે મારી નાચ એ ભાગ મારા ભાઈ આજે તને કહું છું હાલી નીકળી મદ્રાજે મદ્રાજ થઈ ગયા તો બે ભાઈ એક આંખમાં શરાબ બીજી આંખમાં બાદલ કાળા આહુડે રોવે કાઈ વાંધો ને મારે હવે ઘડી બે ઘડી અમારા ઝૂંપડે તું શું હમણાં તને લઈ જા મારો હથવારો વ્યો જા મળે
તમને જોઈને મેં જિંદગી આપણા બાપની દેવી છે કે બેટા મજવડીની જગ્યાની માલપા કોઈ લાગ માંડે અને બેટા જો સીમાડાની માલપા ઉતરવા દઉં ને ત્યારે મને પુનાની દેવી મને ખોટ લાગી જયસિંહભાઈ એને કાક વેદના છે સાહેબ આ તો બાપની દેવી સાંભળતી છે અને કાંઈ એને કાક દુઃખ હોય છે અંતરની અંદર નકર આટલો રોવે નહીં સાહેબ હા જો મારી લાજ ઓલા ધનિયા બધાને એના હાથ દીકરા દીધા અને સંતાન હાટો કેમ કરે સાહેબ કોલે કોલે મને પેટનો પાસો રાખ્યો મને જગત નો મને ઓશિયાનો રાખ્યો એક જગ્યાએ મારી નાત આ ઢોલવાની જગ્યામાં આમ જ રોતો હતો સાહેબ અને જેના કુળમાં મહાની પૂજાતી હોય ને એ કુળમાં મારી નાત કોઈ વાંજો ન હોય મારી નાત્યો એને વેદના છે ને ભુવાના ખોલા ખોલામાં માથું લાગે રમેશભાઈ બેટા કાલ તારી નાનિયા ભડિયાની દેવી સામું જોયો જગતને સાના રાખ્યા તને થોડો રોતી રાખશે મને રોતો મને રાખતી નહીં મને રોતો મૂકીને મને ક્યાંય રાતી નહીં તેથી બાપ બે ભાઈ હાલ ભાઈ બાપની દેવીનો બસકો ઉતાર આપણે બાજરી ખૂટી ગઈ ક્યાંક વનવખો લઈ લઈ યાર આપણો ધર્મ આપણા સાબડે તો કહી ગયું ભાઈ આપણો ધર્મ આલને વનવખો લઈ લઈ વદેશી બની જાય વનના રોજના બની જાય બાપ હાલ વનના રોજડા બની જાય વનવખો લઈ લઈ સાહેબ એની ધારણા કેવી છો આ ભુવા સામે બેઠા છે ને કે મારા સભાઈ બાર ધૂણવાનો શોખ નથી એ ધૂણ છે ને એમાં હું આવી ગયો છું ખરેખર બાપ એ વડીલોને એટલા માને છે માન આપે છે સાહેબ અમે તો નાના નાના બાળ છે એને ભુવા પડિયાર બનાવ્યા છે ને મેં બન્યા છે શોખના નથી બન્યા તેથી બે ભાઈ વિચાર કરે કે હાલ ભાઈ આપણી શેર બાજુની ખૂટી ગઈ
દેવીનો બસકો ઉતાર. કનૈયો ઉતાર મારી દેવીનો. માના બસકો ઉતાર ને સિંગાણાથી સિંહાસનથી નીચે ઉતારે ને બસકો તે દેવીને કાક મુઠ્ઠી જાર દેવી પડે ભાઈ. પડે ને ખાવું તો નાનિયા ભડિયાનું નતું ખાવું, સાહેબની કમાઈનું એને ખાવું. બસકો ઉતાર્યો ને મારી નાચ ઘરમાં કાઈ નહીં હું ખવડાવ ખોરી જાય ન મળે ઘરમાં કાઈ ન તે દીવી ખાવા માંગે. કંડિયો ઉતારી પેટલી માત મૂક્યો મારી નાની આપણી દીવી ક્યાં મને તને ખવડાવી એટલું તમારી પાસે ધાનાઈ ન મળે. હાથ જોડે ઉભા રાખ મારી હાલ હવે એમ તું હો જગત વગેરે હાલશે પણ તારી વગેરે મને નહીં હાલે. એ હાલતા થયા ને તો હવા વેચી નાગડી બની મઢના દરવાજામાં ઉભી રહી હો અને મની ડોલવા ક્યાં જાવ છો મારા નાનિયા પડ્યા. જો તમને વિદેશી બનવા દઉં ને તમને જોગીડા થવા દઉં ને અને બેટા મારી જગ્યાની માલ પાછો લાખ મંડાવા દઉં તો મને નાનિયા ભાઈ હાટું થઈ બાપની દેવી માં આરાધ કરે છે મને બોલ મારી બોલ કાક તો બોલ. નો માંગે તો જગતમાં ક્યાં માંગવા જાહે. તને દયા નથી આવતી ને રોતા મૂકીને જાતી નહીં રોતા મૂકીને જાતી નહીં. હા મારા બાપ પુનાનું માનેલ મંડાણ છે. બોલ મારી બોલ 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 કાક બોલ તો ખરી મને સુલેવા બોલા લીધા છે. આમ જો મળે જગત તને કોઈ માનશે નહીં મારા બાપા નાનિયા બરિયાજી. બોલ મારે બોલ તો હાસુ બોલજો માંડવાની માલમાં ખોટું બોલતી નહીં. વેદના હોય એને ખબર હોય ભાઈ પાટાનો બાંધારો પીડા શું જાણે કોઈ હકન નો લે હો મારી નાચ. હારા ગમે જાય પાસા ભૂલી જાય આ તો વાંચ્યો કાલ તો જમીન ઉભી રહેશે મને તારે કામ ઉભો રહે ને. તેથી બાપ
એક જગ્યાએ ઢોવાની જગ્યામાં બાપ આમ જ પેટનો પાસો સાહેબ અમારો પ્રોગ્રામ મને હવારમાં વાત કરી એમણે બહુ રોતો હતો ને આના કોને એટલે મેં કીધું ભાઈ કેમ એટલો બધો રોવે છે મને કે ભાઈ હવાસર માટેની ખોટ છે એની હાટું નથી રોતો કે તઈ હવાસર માટેની ખોટ તો છે પણ હવારમાં નિવેદ ઓરવા જતા હતા ને ભુવન પડિયા હવારનો રોવે છે કોઈ દી રોવે નહીં મારી નાચ જેદી રોવે ને તેદીની દેવી સિવાય કોઈ સાનો ન રાખે પણ હા શું રોવું જોઈએ એના અંતરનો આત્મા બતાવવો જોઈએ એ હવારનો રોવે છે કે ભાઈ શેના હતું એને કોઈ કાંઈ કીધું કે ના કે તઈ એ ભુવન પડિયાર ને જોશી ગણસભા તર મારી નાચ નિવેદ ઓરવા જતા હતા ને એ શેરીમાં હામો મળ્યો શેરીમાં હામો મળે ને બે બાજુ કાંટાની વાડ હતી ઢોવાની જગ્યામાં સાહેબ હકીકત દાખલો આમ જોઈ ગયો ને ભુવન પડિયાર ને જોશીડા ને જોઈ ગયો ને પેલો જી હામો મળ્યો પાસો વળી ગયો અવળું ભર્યું ગોર્યો બધી દેવી નાની વેદ ઓરવા જાય મારા વાંચ્યા હામું મળાય દીદી આવેલ ઉભી રહી કમા મારા દીકરા મને શું કપોરા દાદા તો હુકલ લાકડા નો પાલવી દઉં તેની દુનિયાની માલમાં મને ગરીબની દેવી મને ખાજે મને કોઈ ધનિયો બધાનીઓ આહા કરતા વાર લાગે તો સારું ના શેમાડામાં પૂગી ગયો તો કીધું બેટા તમારે જાવું નથી રવા દો હું જાઉં છું ધનિયા બધાની સામે જાઉં છું અને જાપે બેઠી છું એનો પગ તો મૂકવા દે મારી ભૂમિકામાં પગ મૂકે અને એકાનું દોહરું જો ભાંગીને ભૂકો ન કરી દઉં ને ત્યારે મને વિહળીને મને ખોટ લાગી જાય શેમાડામાં પગ મૂક્યો ને બાપલા એકાનું દોહરું ભાંગી નાખ્યું છે ઓળખી ગયો કાં તો દેવી છે આ નાનિયા ભડિયા પાસે કાં દેવી છે ઉભો રહી ગયો સાહેબ થોભી ગયો વિચાર કરી લીધો તો તમારી નાગણી હવા વેતી હામી બેઠી છે મારી નાનિયા ભડિયાની દેવી હામી બેઠી હતી મારા બાપ પુનાગી આમ જા વિચાર કર્યો કે જાવા તો દે હું પરિણામ આવે છે અવળે ગુલાટ મારવા માંડ્યો પાટણ થી માંડી બજાર સુધી દોર માંડ્યો ને અવળે ગુલાટ સેલકમ હોય રાજાનું રાજ હતું અવળે ગુલાટ મારવા માંડ્યો એટલે ગામના માણસો જોવા છે ટોળે વળ્યા નાની બળ્યો બે ભાઈ એમ કે ભાઈ એક કામ કર હાલ ઓલો ધનિયો બધાડ્યો ને લાગ માંડ્યો છે ને અવળે ગુલાટ મારે છે ને ખેલ કરે છે ને આપણે અહીંથી નીકળી જઈએ પણ જાય તો ખરા આપણે દેવીને જૂની જગ્યામાં કાંઈક મુઠ્ઠી કણુકો ખવડાવતા જાય સેલું ક્યારો દુબનો દુવારો કરી લઈ આમ જે સલુકેનો દુઃખનો ધોવાડો કરવા બેઠા ને વા સલકમ રાજાનું રાજ સમાચાર મોકલે બાપુ આપણા રાજની માલપા ધનિયો બધાણીઓ આવ્યો છે ઓળી ગુલાટ મારે છે અને મરી જાય તો આપણો રાજ ગોજારો થાય બોલાવો ધનિયા બધાણીઓ એ ધનિયા શું લેવા આવ્યો છો બાપુ બે પાંચ ગામડા લખી લે કે ના બાપુ મારે બે પાંચ ગામડા નથી જોતા માયા ધન દોલત લખી કે ના તારે જોઈ છી માંગ શું જોઈ મારા રાજની માલપા
બાપુ તમારા રાજની માલ બોલો નાનીઓ ને બડીઓ બે ભાઈ પડ્યા છે મારો દેવી પૂજક સમાજ ગરીબ છે ને એની પાસે બાપની દેવી છે ને મને ધનિયા આપી દો એ ધનિયા એ કાયમ મુન્યા જાવ છું ને તને બાપની દેવીનો ધૂપનો ધોવાડો કરે છે એના સિવાય એનું જગતમાં બીજું કોઈ જ નહીં બીજું માંગી લે તને 2 5 ને 10 ગામડા રાખી દો કે નાના બાપો દિયો તો મને ઈ જ આપો હવે રાજાનો હુકમ છૂટી ગયો શેલકમ રાજાનો અને ઝૂંપડા જઈને ઉભાર્યા રાજના માણસો બે ભાઈ લગર વગર લુગડા બેઠેલા હો લગર વગર લુગડા અને ઝૂંપડા બેઠેલા અને બાપની દેવીના કડિયા સામું ટકર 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 જોયા કરે અને રાતના માણસો એમ ગાય નાનિયા બડિયા કાળજા ફાટી જાય ને લાગ માંડ્યો મારી દેવી હાલો તમને શેલકમ રાજા બોલાવે છે હાલ ભાઈ હવે શેલી મહેમાન ગતિ રહી શેલી મહેમાન ગતિ રહી લઈ લે બસ કો લઈ લે આપણી હાથે આપણી દેવી નો કંડિયો દઈ દેવો તે બે ભાઈ વિચાર કરે કે ભાઈ એની કરતા આપણે મરી જઈએ હાલ પણ જે દેવી નો થાય ને દેવી કોઈ કમોતે મરવા નો દે મારી ના દેવી નો થાય ને અને દેવી કોઈ કમોતે મરવા નો દે બેટા હાલો હું તમારી ભેગી છું તો રાજમાં જઈને એટલું માંગ્યું કે બાપુ એક કામ કરો અમારી દેવીનો કંડિયો આપી તો દઈ પણ બે મોત વિચારી લીધું તું દેવીને મોતના ત્રણ તહુનું શેઠું ને તઈ દેવી મળે તા સિવાય દેવી નથી મળતી મારા બાપ તેથી શેલગમ રાજા પાસે એટલું માંગ્યું મને હવા પાલી ઘઉં કા હવા પાલીનો તાવો મારી દેવીને મેં ખવડાવી લઈ કાંઈ વાંધો નહીં પછી તમે તારે લઈ જાઓ હવા પાલી નો તાવો મારી નાદ શોકમાં મનાવો છે ઈ વેળા કેવી છે મારા બાપ નાનિયા પડી દીદી બે ભાઈ ની નાની નાની ઉંમર શોકમાં તાવો મુકાવો મારી મેલડી મારી શોકમાં તાવો મૂક્યો દેવીનો ભારત મૂક્યો અને મારી ના જમાડવા ભારત ખોલ્યો હો વેદના કેવી છે તાવો મૂક્યો ખેરના લાકડા નાખ્યા લાલ હિંગોળ જેવું તેલ કરી નાખ્યું પછી મારા ભણબાપા હતા ને એ વેરા કરવા મીંડા ગાવા હો એ આરાધ મીંડા કરવા કે ભાઈ લે હવે સેલુકેનો તાવો શેડવીને દેવીને મહેમાન ગતિ કરી લઈ પછી તો દેવીને દઈ દેવાની છે તો હવા વેતી નાગણી બની તાવામાં રખડતી હતી હો બે ખણ 3 ખણ 4 ખણ મીંડા સડવા બોલો દુનિયો બધાનો ટકર ટકર જોવે છો કાંઈ વાંધો નહીં એ તો વધ્યા તૈયાર કરતો હતો અડદના દાણા તૈયાર કરતો હતો પણ જેની પાસે મારી ઉગતડી મેલડી હોય મારી નાનિયા ભડિયાની દેવી બેટા તો અડદના દાણા જો મંત્રેલા હોય જો ભૂકો નો કરી નાખો ને તારી મને પુનાની દેવીને મને ખોટ લાગે મને ખોટ લાગે બાપ
શેલો ખણ રહ્યો ને તો બે ભાઈ માને હાથ પાડ્યો, પણ કેવો હાથ આરાધ કરેલો. એ માં તું ક્યાં છો? એ આપણે હાથ પાડી મિત્રો મારા બાપ પુનાની દેવીને મળે કોઈ લાગ્યો લાગ મને તેથી તું ક્યાંય વહી જા ને તને કોણ ઓળખે મળે. પણ મિત્રો આપણા બધાને એકવાર માને હાથ પાડી પોતાની માને કઈ માં બધા બે હાથ ઓછા કરી અને એકવાર માં બોલજો મિત્રો. આ બધા ભાઈઓ બહેનો બોલો હા એ અમને મૂકીને તું ક્યાંય જાતી નહીં હો. એક હાથ પાડ્યો આવી નહીં અને બીજો હાથ પાડ્યો અંતરનો. આ મિત્રો કરો બે હાથ ઉષાને હાથ પાડો. એ ક્યાંથી આવશે? તા તો મારી નાદ હાથમાં લાકડી 80 વર્ષની ડોહળની માથે કાળું ઓઢણું ઓઢેલું અને શાંતિના પતરા જેવા વાળ સારોલની બજારમાં જોઈ હો. એ ભાઈ જો માં આવી બેટા અને તેથી રાજ ફાટી ગઈ હો. માં તું ક્યાં વહી ગઈ હતી? અને મિત્રો હવે ત્રીજી વાર એ કીધું કે ધનિયા બધાણિયા તારે આગવી એટલી આકી લે જો તને સીમાડો સાંડવા દઉં ને તને પસાડીને મારવો નથી. મારીશ તો જગતની માલપા ઓળખાને વહી જાય. પણ માંગ આ તું નાનિયા ભડિયાની દેવી પાસે માંગવા આવ્યો છું. તું મારો ઓછાળો બની ગયો કે મને પગમાં પડી ગયો કે મારે હવાસર માટીની ખોટ છે. મને એક દીકરો તને મળે કે એક નહીં એક ને દઈશ તો હાથે ની વાત થાય. પણ હાથે ને ઘરે જો દીકરા જેવા દાન હું આપું ને તે મારા નાનિયા ભડિયા પાસે જેવી નમળા મારી બાપ કદી હાથે ને ઘરે દીકરા દીધા પણ રાજમાંથી વળતર લઈ આવી દો. પણ કેવું વળતર? ઊંડાની મહેમાનગતિ કરી હતી સારોલની જગ્યામાં. એટલે બાપ